14 ફેબ્રુઆરીએ જૈશ એ મોહમ્મદના આતંકવાદી જમ્મુ અને કાશ્મીરના પુલવામા સીઆરપીએફના કાફલા પર હુમલો કર્યો હતો. આ હુમલામાં 40 સીઆરપીએફના જવાનો શહીદ થયા હતા. કારણ કે આખો દેશ આ બનાવને લઈને ક્રોધમાં આવી ગયો હતો. જમ્મુ અને કાશ્મીરના પુલવામા અને ત્યારબાદના હુમલામાં આતંકવાદી હુમલાના સંબંધમાં સલામતી દળોની વતી એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સીઆરપીએફ જમ્મુ અને કાશ્મીર પોલીસના વરિષ્ઠ અધિકારીઓ પ્રેસ કોન્ફરન્સમાં સામેલ હતા. તેમાં ચિનર ક્રોપ્સના લેફ્ટનન્ટ જનરલ કેજીએસ દેલોન, શ્રીનગરના આઈજીએસપી વોટર, સીઆરપીએફના આઈજી જોફિકર હસન અને ગોસ વિક્ટર ફોર્સના મેજર જનરલ મેથ્યુનો સમાવેશ થાય છે. And the JKP are doing very well, and they're excellent condition and they're out of danger. They're being looked after by the best doctors available here. Now coming down to the operation yesterday. Ever since 14th of February convoy attack on CRP, we were tracking the top JEM leadership in Kashmir Valley. As you are aware, that convoy attack was carried out by Jaish-e-Mohammed of Pakistan, and it was being controlled from Pakistan with active support of ISI and the Pakistan Army. The local Tuma commanders, most of them Pakistanis, who were in charge of controlling, coordinating